હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું માત્ર 5 જ મિનિટમાં તૈયાર થતું શાક. તો ફ્રેન્ડ્સ, આ શાક એટલું સ્વાદિષ્ટ થાય છે ને કે હોટલ કે રેસ્ટોરન્ટના શાકને ટક્કર મારશે. અને આ શાક તમે બનાવી પૂરી, પરોઠા, રોટલી કે ભાખરી સાથે તો ખાઈ જ શકો છો, પણ ભાત સાથે પણ આ શાક બહુ મસ્ત લાગશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ માત્ર 5 જ મિનિટમાં બનતું ચટપટું શાક. શાક બનાવતા પહેલાં અહીંયા મેં અડધો કપ ઘરનું જમાવેલું મોરું દહીં લીધું છે. દહીં સાથે મસાલા કરી લેશું. 2 ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો, પણ આ શાક થોડું સ્પાઇસી હશે ને તો વધારે સ્વાદિષ્ટ લાગશે. 1 ચમચી ધાણા જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધો જ મસાલો દહીં સાથે સરસ મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે કોઈ કાઠિયાવાડી ધાબામાં જાઓ, આ શાક તો તમને સર્વ કરે જ. તો અહીંયા બધો જ મસાલો દહીં સાથે સરસ મિક્સ કરી લીધો છે. આ રીતે દહીં સાથે મસાલા મિક્સ કરી દેશો ને એટલે મસાલા સરસ ફૂલી જશે અને શાકમાં મસાલાનો એકદમ પ્રોપર ટેસ્ટ આવશે. તૈયાર કરેલી મસાલા પેસ્ટ સાઈડ પર રાખી દઈશું અને હવે શાક બનાવી લેશું. શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરશું. રાઈ જીરું થોડા ફૂટે એટલે એની સાથે 2 ટુકડા તજ, 3 લવિંગ, 1 ચક્રફૂલ, 2 સૂકા લાલ મરચાં અને એની સાથે 5 થી 7 મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. અહીંયા કડાઈમાં ઉમેરેલા બધા જ મસાલા સરસ કકડી ગયા છે. તો આપણે જે દહીંની પેસ્ટ તૈયાર કરીને રાખેલી છે ને એમાં 2 ચમચી જેટલું પાણી ઉમેરશું અને મિક્સ કરી લેશું. હવે ચપટી હિંગ ઉમેરશું અને તરત જ આપણી મસાલા પેસ્ટ ઉમેરી દઈશું. કડાઈમાં મસાલા પેસ્ટ ઉમેરી તરત જ ઢાંકણ ઢાંકી દેવાનું, જેથી મસાલા પેસ્ટના છાંટા બહાર ના ઉડે. હવે ઢાંકણ ખોલી અને દહીંની પેસ્ટ આપણે તેલ સાથે એકદમ મસ્ત સાંતળી લેશું. આ ટાઈમે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની, જેથી દહીં ફાટે નહીં અને પ્રોપર ટેસ્ટવાળું આપણું શાક તૈયાર થાય. તો થોડી જ વારમાં અહીંયા તમે જોઈ શકો છો મસાલા પેસ્ટ સરસ મિક્સ થઈ અને બધું જ તેલ છૂટું પડી ગયું છે. આ રીતે સરસ ઉકળવા માંડે ને એટલે એની સાથે આપણે 1/2 કપ જેટલું ગરમ પાણી ઉમેરશું. ગરમ પાણી ઉમેરવાથી કુકિંગ પ્રોસેસ બિલકુલ ધીમી નહીં થાય અને શાક ઝડપથી તૈયાર થશે. એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દઈશું. થોડી જ વારમાં અહીંયા તમે જુઓ કે ગરમ પાણી ઉમેરવાથી ગ્રેવી ઝડપથી તૈયાર થઈ ગઈ છે. હવે આ રીતે ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ જાય ને એટલે અહીંયા મેં 3 મોટા બટેટા બાફી છાલ ઉતારી અને ઠંડા કરી લીધા છે. તો બટેટાને સમારવાની પણ જરૂર નથી. આ રીતે હાથેથી તોડી અને કડાઈમાં ઉમેરી દેવાના. બટેટા કડાઈમાં ઉમેરી અને હળવા હાથે સરસ મિક્સ કરી લેશું અને ફરી થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું. થોડી વાર પછી ઢાંકણ ખોલીને જોઈએ તો ગ્રેવી સાથે બટેટા સરસ મિક્સ થઈ ગયા છે અને એકદમ મસ્ત સુગંધ આવી રહી છે. તો ફ્રેન્ડ્સ, આ શાક બનવામાં વધીને 5 મિનિટનો સમય લાગશે. હવે છેલ્લે શાકમાં ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરશું અને ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરી દઈશું. તો તૈયાર છે 5 જ મિનિટમાં તૈયાર થતું બટેટાનું નવું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે કોઈ વધારાની મહેનત વગર ઝડપથી તૈયાર થતાં બટેટાના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.